अमदावाद शहर में आवेली शैक्षणिक संस्था आस्का एज्युकेशन सर्विसेस विद्यार्थियोंना भाविने उज्जवल बनावा समयांतरे अनेक माहिती सभर कार्यक्रमों ने आयोजित करती रहे छे। जे दिशामां ताजेतरमां ज अमदावाद मैनेजमेंट एसोसिएशन खाते आस्का एज्युकेशने पोताना विद्यार्थियों माटे C2C अंतर्गत एक सेमिनारनुं आयोजन कर्युं हतुं। आ सेमिनारमां वाणिज्य प्रवाहना विद्यार्थियोंने उज्जवल कारकिर्दी माटे धोरण 12 पछी CACS अने MBA जेवी डिग्री વિશેની માહિતી આપવામાં આવી હતી। આ સેમિનારમાં અંદાજે 120 થી વધુ વિદ્યાર્થીઓએ ઉમળકાભેર ભાગ લીધો હતો। આ તકે આસ્કા એજ્યુકેશનના સંચાલક અલ્પેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે ક્લાસની ચાર દિવાલોમાં આપવામાં આવતું શિક્ષણ વિદ્યાર્થીઓના ભવિષ્યને કેવી રીતે ઉજ્જવળ બનાવશે તે બાબતે જરૂરી માર્ગદર્શન આપવા માટે C2C પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી છે। આજે અમે લોકોએ AMMમાં સેશન અટેન્ડ કર્યું છે। આપણા અલ્પેશ સર, શુભમ સર, પન્યક સરે પ્રોપર ગાઈડન્સ આપી આપણને ફ્યુચરમાં જે ક્લાસથી લઈને આગળ કરિયર સુધી 12th પછી આપણે શું કરવાનું છે, જે મેઇન ટાઈમ હોય છે જે લોકો વેસ્ટ કરે છે, જે લોકો હસી મજાકમાં મસ્તીમાં હરવા ફરવામાં ઉડાઈ જાય છે, એ કેવી રીતના ઇન્વેસ્ટ કરવું। અને બધાને જ ખબર છે કે આપણા 12th પછી જે 5 વર્ષ હોય છે એ 5 વર્ષ મેઇન હોય છે, એ 5 વર્ષ આપણી આગળની આખી લાઈફ ડિપેન્ડ થાય છે 5 વર્ષ ઉપર। એટલે આપણા ઉપર હોય છે એ 5 વર્ષ આપણે સુધારી શકીએ છીએ કાં તો એને બગાડી શકીએ છીએ। અને અલ્પેશ સર એટલે જ અમને આવા ટાઈમમાં, જે અમારી બોર્ડની એક્ઝામને ખાલી 2-3 મહિના રહ્યા છે, આવા ટાઈમમાં અમને 12th પછી શું કરવાનું હોય સમજાવવા માંગે છે। એટલે એ માંગે છે કે અમારા આવતાના 5 વર્ષો ના બગડે, અને એટલે જ આપણને અહીંયા સમજાવવામાં આવ્યું કે CA MBA અને આગળની જે બી LLB CS આ બધી જે ડિગ્રીઝ છે કેમની શું ઇમ્પોર્ટન્સ છે, ક્યાં ક્યાંથી કરવી જોઈએ, કેવી રીતના કરવી જોઈએ। હજી અમને ખાલી ઓવરવ્યૂ આપ્યો છે, અમારા સબકોન્શિયસ માઇન્ડમાં એ યાદ રહે। હજી 12th પછી મેઇન પ્રોગ્રામ સ્ટાર્ટ થશે, એના પછી અમને કોલેજો બતાવવામાં આવશે કે કયા કયા કોલેજમાં કેમનું સ્ટડીઝ છે, કેમનું અટેન્ડ કરવું છે, શું કરવું છે, એ બધું હજી મેઇન 12th પછી જ્યાં તો હજી ખાલી એક ટ્રેલર કહેવાય પિક્ચરનો। થેન્ક યુ સ્ટડી પર હોય છે, જો કે આપણા આજકાલ એજ્યુકેશનમાં ફોકસ સ્ટડી પર તો હોય જ છે, સ્ટડી પર તો ફૂલી ફૂલ ફોકસ હોય છે, પણ પોતાના કેરિયર જે અલ્પેશ સર બહુ સારું વિચારે છે। અમે સ્ટુડન્ટ છીએ, અમુક વાર તો અમને ખબર નથી પડતી કે અમે 12th પછી શું કરીએ, શું ના કરીએ, કયા ફિલ્ડમાં જવું જોઈએ, એના ઉપર શું કરવું જોઈએ, અમે બહુ કન્ફ્યુઝમાં હોઈએ છીએ। જો કે અમને અલ્પેશ સરે 12th પછી શું કરવું જોઈએ એના સેમિનાર રાખે છે, આગળ પણ C2C પ્રોગ્રામ સેમિનાર રાખ્યો હતો, આ વખતે પણ રાખ્યો છે। હવે તો વિઝન ક્લિયર થઈ જાય છે કે સાચેમાં આ જ કરવું જોઈએ, આ જ ફિલ્ડમાં જવું જોઈએ। એટલે માનીએ એટલો બહુ જ આભાર છે અલ્પેશ સરનો, આસ્કા એજ્યુકેશનનો। થેન્ક યુ સો મચ ગાઈઝ। હું બી એક આસ્કાનો સ્ટુડન્ટ છું, અને આજે જેવી રીતે આસ્કામાંથી અમને એક સેમિનાર અટેન્ડ કરવામાં આવ્યો, જેમાં અમને CA CS બધા ફેકલ્ટીઝને અમારી સામને લઈને અમને સમજાવવામાં આવ્યું કે જે બોર્ડની એક્ઝામ પછીનો જે પીરિયડ છે, કે જ્યાં બધા હરવા ફરવા જાય છે, મોજ મસ્તી કરે છે, એ ટાઈમે તમારે શું કરવાનું છે એ તમારું ક્લિયર હોવું જોઈએ, તે માટે અમને સેમિનાર કરવામાં આવ્યો હતો, જેમાં શુભમ સર હતા જે MBA કરેલું છે, તેમને શીખવાડ્યું અમને કે MBAના ઇમ્પોર્ટન્સ શું છે લાઈફમાં। બહુ ઇઝીલી આવા કોઈ ઇન્સ્ટિટ્યુશન આવી કોઈ નોલેજ આપતા નથી જે અમને મળી રહી છે, અને અમે થેન્કફુલ છે કે અમારી સાથે અલ્પેશ સર અને આસ્કાની ટીમ છે। હેલો, મારું નામ શુભમ સુરતી છે, અને હમણાં અમે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન એટલે AMA ખાતે આસ્કા એજ્યુકેશન માટે એક નવી વસ્તુ, એક નવી પહેલની શરૂઆત કરી છે, જેનું નામ છે C2C, એટલે ક્લાસીસ ટુ કરિયર। યુઝ્યુઅલી એવું થતું હોય છે કે 12મા ધોરણના અંદર બાળકો પોતાના કરિયર માટે બહુ જ કન્ફ્યુઝ હોય છે, એ લોકોને નથી ખબર હોતી કે 12મા પછી શું થઈ શકે, પણ હમણાં 12મા ધોરણના છોકરાઓને જો આ જ તબક્કેથી શીખવાડી દેવામાં આવે કે કેવી રીતે એ લોકો પોતાના કરિયરને તૈયાર કરી શકે, અને કયા કયા એમના પાસે કરિયરના રસ્તાઓ છે, તેમના માટે જીવન બહુ જ મજાનું બની જાય છે। એ જ કરવાની કોશિશ સાથે આ C2Cની શરૂઆત કરી છે, અને અલ્પેશ સર અને એમની આખી આસ્કા પરિવારને ખૂબ ખૂબ આભાર કહેવા માંગુ છું કે મને આનો એક ભાગ બનાવ્યો, અને આખા પ્રોગ્રામના અંદર જે બાળકો માટે એ સ્ટેપ લઈ રહ્યા છે એનો એક હિસ્સો બનવાનું મને પણ